અમારા જીવતા પ્રભુ, અમે તમને માન આપીએ છીએ, અમે તમારા ગીતો ગાઈએ છીએ, અમે તમારી આરાધના કરીએ છીએ, અમે તમારા છે પ્રભુ, અમારી જાતો ફરતી તમારી આગળ મૂકીએ છીએ પ્રભુ, તમે ચાહો છો એવા અમને બનાવો, અમને તૈયાર કરો, શરીર નબળાઈ દૂર કરો, જ્ઞાન જ્ઞાપન બુદ્ધિ સમજણ ચાતુર્ય અને પ્રભુ સમજણ આપો, જ્યાં તમારા જેમ કહે છે પ્રમાણે અમને દેખતી આંખો, સાંભળતા કાન, સમજુ મન આપો, તમારા વચન દ્વારા, પવિત્ર આત્મા દ્વારા તમારું વધુ અવલોકન કરી શકીએ, મનન કરી શકીએ, ઓળખી શકીએ, જાણી શકીએ, અમે વધુ પાસે આવવા માંગીએ છીએ. અમને દરેકને પ્રભુ સહાય કરો, અમારા દરેકને આશર આપો, પ્રત્યાભાર પ્રભુ રવિવાર આપ્યો, આ સંગત આપ્યું માટે, તમારા પવિત્ર વચનનો અમે મનન કરીએ, માસ્તર વાત કરો, આશર આપો પ્રભુ દરેકને, પિતા ખ્રિસ્તમાં માંગુ છું, આમેન. Praise God! Praise God! Hallelujah! Hallelujah! God is good! Hallelujah! God is good all the time. Amen. દરેક સમયે, એ ગઈકાલ, આજે અને સદાકાળ, દેવ બદલાતો નથી. પણ આપણે બાઇબલમાં બહુ બધું વાંચીએ છે કે પ્રભુ બદલાય છે, પ્રભુ એના કાર્ય બદલાય છે, પ્રભુ ના વિચાર બદલાય છે. પ્રભુ પહેલા પાપીઓને કહેતો હતો પથરાથી મારો, પછી જ પ્રભુ કોઈ પથરાથી મારતો હોય તો પ્રભુ કહે છે માફ કરું છું. આપણને લાગે છે પ્રભુ આવો સ્વભાવ કેમ તમે બદલો છો, તમે પોતે કીધેલું પાપી મળે તો તમારે એને પથરાથી મારવા, અને આ સ્ત્રી પથરાથી મારવા યોગ્ય છે, અને પ્રભુ રોકે છે. શા માટે પ્રભુ આવું કરે છે? પહેલા કીધું અર્પણ લાવો, પછી કહે છે અર્પણ થી હું કઈ ખુશ નથી થતો, એને માણસ બનાવ્યો, પછી એમ થયું માણસ ને બનાવવાથી, જેમ કોઈ કહે છે એના કરતા ના હોત ને બાળકો, એવું કહે છે હારું. લોકો એમ કહે છે બાળકો ખોટા પેદા થયા, આપણો ખર્ચો યાર અમારો પડવાનો, અને પડ્યા ખોટું પડ્યા, પસ્તાવો માણસ ને થાય છે. એમ બાઇબલમાં આપણે કદાચ એમ વાંચીએ છીએ કે પ્રભુએ કીધું મને માંસ ને બનાવવાથી દુઃખ થાય છે, એવું બધું આપણે વાંચીએ છીએ. તો શું દેવ જે આ બધું બનાવે છે એને અફસોસ થાય છે? બાઇબલમાં સાત વાતો જરા પહેલા વાંચીશ. ગણા 23:19, દેવ માણસ નથી કે જે વિચાર બદલે, જેને પસ્તાવો થાય. પહેલો સમોલ 15:29, દેવ માણસ નથી કે તે જુઠ્ઠું કરે, જુઠ્ઠું બોલે. દેવ વિચાર નથી બદલતો, દેવ જુઠ્ઠું નથી બોલતો, દેવ પોતાના દેવને પસ્તાવો. બીજી ભાષામાં, સારી ભાષામાં કહીશ તો દેવને અફસોસ નથી થતો. માલાખી 3:6, આ જે દેવ છે, બાઇબલનો જે દેવ છે, સેવકોને જે પ્રગટ થયો, એ પ્રભુ અવિકારી છે, તેમાં ફેરફાર નથી થતો, એનો બદલાવ નથી થતો, એ જેવો છે એવો જ રહે છે. પહેલા આ સત્યતાને આપણે સ્વીકારી લઈએ, દેવ બદલાતો નથી. પણ આપણે બધું વાંચ્યા છે એનો જવાબ આપણને મળશે. માલાખી 3:6, યહોવા કેમ કે હું યહોવા અવિકારી છું, દેવ યહોવા અવિકારી છે, બદલાતો નથી, એ એવો ને એવો રહે છે. યાકુબનો પત્ર, યાકુબનો પત્ર 1:1, સત્તમી કલમ, તેમજ જેમાં ફરવાથી પડતો પરછાવો પણ નથી. દેવ એવો ને એવો રહે છે. હિબ્રુ પત્ર 13:8, પ્રભુ ગઈકાલે
આજે અને સદા સર્વકાળ એવો ને એવો રહે છે. યશાયા 46:46 માં દેસ સ્પીક લો, મે પહેલાથી જે બધું કીધું છે એ બધું હું અંત સમયે પણ એવું જ કરીશ, મારા મનોરથો હું પૂરા કરીશ. એટલે જે દેવની વાત બાઇબલ કહે છે, દેવ જે છે એનો વિચાર નથી બદલાતો, એ મક્કમપણે એનો નિર્ણય એવો ને એવો છે. એ જે ઠાને છે, એટલે જે વિચાર્યું છે એવું જ એ કરે છે. પેલો યોહાન તો જો હજાર બીજી કલમ, દેવ જેવો છે એવા એવો આપણે એને જોઈશું, એ ભવિષ્યવાણી છે. બસ વાત આટલી વાંચનો બાઇબલમાં છે. દેવ જેવો છે એવો જ આપણે વર્ષો પછી એને જોઈશું, એમાં ફરક નહીં થયો હોય. આમેન. એ એવો ને એવો રહે છે. બધા જવાબો ઘણા લોકો પાસે હશે, આ બધી કલમો આપણે કદાચ વિચારી બી હશે, દેવ વિચાર બદલે છે ના. એક સારો જવાબ પ્રભુ મને આપ્યો, સૂરજ જે જગાય છે ત્યાં છે, આપણને અહીંયા ગરમી લાગે છે, કાશ્મીરમાં એની અસર ઓછી થાય છે, કદાચ હજુ ઉપર જાઓ તો તાપ ઓછો લાગે છે અને બરફ ફીલું વાતાવરણ હોય છે, સૂરજ ત્યાં છે, લોકો ગરમી અલગ અલગ અનુભવે છે, સૂરજ એનો એ જ હોય છે, વાદળા આવી જાય છે વાતાવરણ ઠંડુ થઈ જાય છે, વાદળા આવી જાય છે ફરતી ગરમી લાગે છે, આપણને લાગે છે સૂરજ ગરમ થઈ ગયો, સૂરજ ઠંડો થઈ ગયો, આપણને લાગે છે દેવ બદલાઈ ગયો, દેવ ગુસ્સા થઈ ગયા, દેવ ઠંડા થઈ ગયા. દેવ એની જગાએ છે. બીજો એક દ્રષ્ટાંત આપો, ઝાડ તમે કહેશો લીલું પાસે જાઓ, તમે કહેશો ના એમાં બ્રાઉન કલર ભી એના ડાળી હોય છે, હજુ પાસે જાઓ ફૂલ હોય છે ભાઈ, જાંબલી ફૂલ હોય છે, ઝાડ કેવું તમે કહેશો લીલું ગ્રીન ગ્રીન ગ્રીન, એના વિશે ખુલાસો મળે છે, એના ફૂલ અલગ હોય છે, હજુ પ્રેક્ટિકલ મળે છે ન, એને જે ડાળી હોય છે એ બ્રાઉન કલર કથ્થાઈ કલરની ડાળી હોય છે. આપણે લીલું ઝાડ કહીએ છે, ઝાડ કેવું તો બધા કહેશે લીલું, પણ ન હજુ બારીકાઈથી જોયે છે તો એમાં આપણા વિચાર બદલાય છે, ના વિચાર નથી બદલાતા, આપણા સમજણ ખુલે છે, આપણે વધુ પ્રકાશ પામીએ છે. આપણે હજુ પણ કહે છે જા લીલું જ છે, હજુ પણ કહે છે અરે વાહ જા લીલું છે, વત્તા એના જે ફૂલ છે એ જાંબલી છે, હજુ બધું કહીએ છે એ જે ઝાડ છે એના જે ડાળી છે એ કથ્થઈ છે, હજુ કહે છે એના જે ફળ છે. આપણે બહુ બધા આપણે વિચાર બદલીએ છે. સારું, બીજો એક બાબત આ જે સમજવા માટે અગત્યની વાત છે, દેવ પ્રેઝન્ટમાં છે, દેવ ગઈકાલે એમની પતી ગઈ, ગઈકાલે એ હતામાં છે, એ આજનો દેવ છે. પ્રભુ જ્યારે સભાસ્થાનમાં આવે છે લુકની સુવાર્તા ખુદાને 4:21 કલમમાં, અને એમને ઓળિયું આપવામાં છે યશાયાનું પુસ્તક, અને એ વાંચે છે અને પછી એમ કહે છે આજે તમ સાંભળતા જે લોકો હતા આજે આ ધર્મલે પૂરા થયા એવું પ્રભુ સુખ્રિસ્ત બોલ્યા. બીજો ગ્રંથી 6 બીજી કલમ લખી છે, જો આજે તમે સાંભળો તો આજે માન્ય કાળ છે, આજે તારણનો દિવસ છે, પણ આપણે કહે છે મારું તારણ તો 95
ઓક્ટોબર 27 તારીખે થયેલું. તમારું તાણ ખબર નહીં કા થયેલું, પણ એ લખ્યું છે આજે તાણ નો દિવસ છે. રોજ તાણ નો દિવસ નથી હોતો. એ મારી આજ હતી, અને દેવ એ સમય હતા જે સમયે મેં સ્વીકાર કર્યો અને મેં વિશ્વાસ કર્યો. દેવ બદલાતા નથી, પણ દેવ રહે છે અને પ્રેઝન્ટ મારે છે, એ હાજર મારે છે. બધું લખવાની જરૂર નથી, સાંભળજો. ઉત્પત્તિ 8:21 ની કલમમાં પ્રભુ એમ કીધું, હું બધી આ દુનિયાના લોકો ને હવેથી આવી રીતે નહીં મારું, એવું એમને નિર્ણય કર્યો. એમને પહેલી જ વખતે, સૌથી પહેલી વખતે માણસને એને માન્યો નતો. એના માટે એ પહેલો ઇન્સિડન્ટ હતો, પહેલી વાર ઘણું દબાવું એવું પહેલી વાર એના માટે હતું. એ કઈ રોજ નતો મારતો, માણસને ડુબાડીને એને પહેલી વાર એવું કહેલું. એટલે એનો એ સમયનો એક્સપિરિયન્સ એવું કે છે, હું આવી રીતે નહીં મારું. એ હયાતમાં છે એવું નાખો, એમને એવી એક્સપિરિયન્સ કરે છે. પ્રભુ સુખ્રિસ્ત ના સમયમાં પ્રભુ એક માણસ ને જોડે કીધું, આવો વિશ્વાસ મેં ઇઝરાયલ માં જો, હું વિચારતો શોધતો હતો, આવો વિશ્વાસ એ પ્રેઝન્ટમાં છે. અને મેં આવું નતું વિચાર્યું, તમારા માટે હું તમારે સારું વિચારતો હતો, બધું સારું વિચારું છું. શાસ્ત્ર 46 એટલે 46 મજે પહેલી, હું કહું છું 46 મજે પહેલી કલમ. દેવ બદલાતો નથી, દેવ બદલાતો નથી, પણ દેવ એક્સપિરિયન્સ માં છે. વગર કારણે તલવાર નથી લાગતો, પણ પહેલી વખતે તલવાર નો ઉપયોગ થાય છે, પહેલી વખતે જેલ નો ઉપયોગ થાય છે. જેલ એ બનાવ્યું છે, પણ કોઈ ગુના ના કરો એવું કહેવાય, ગુના ના કરો. મારી દેવ વિશેની જે સમજણ છે, હું કહું છું કે દેવ એક્સપિરિયન્સ કરે છે, એ હયાત મારે છે, એ સમયે પ્રેઝન્ટ હોય છે, એવું કરવા માટે. એમને એ પહેલા અનુભવ્યું નથી, એના માટે પહેલું છે. માંસ બનાવવું પહેલું છે, માંસને શિક્ષા કરવી પહેલી છે, માંસ માટે જાંગર કાપવું પહેલું છે, લુગડા બનાવીને પહેરાવા. એને આદત નથી કે હું ચામડા બની લુગડા બનાવું, મને હું ટેલર નહીં, હું પહેલો પહેલી વાર ટેલરિંગ કરી રહ્યો છું, હું પહેલી વાર દરજી જેવું બનાવી રહ્યો છું અને તમને પહેરાવી રહ્યો છું. એટલે એ કહેવા હોય દેવ એ પ્રેઝન્ટમાં છે. હજુ ઉપયોગ નતો કર્યો, ઉત્પન્ન બધું જે કર્યું એમાં પહેલી વખતે જયારે ઉત્પન્ન કર્યું એ પહેલો એક્સપિરિયન્સ હતો. એ કઈ બનાવો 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 કઈ જ બનાવ્યું, શરૂઆત તો થઈ છે, શરૂઆત થઈ છે બનાવવાની. બાળક
થાય પછી નહીં કહેતા બાળો ત્યુ ભૂલી ગયા અને પહાણું ભૂલી ગયા. પહેલા જ ખબર હોય છે જ્યારે પ્લાન ને અથવા ગાડીને લોન્ચ કરે છે એ પહેલા બધું સ્ટડી હોય છે અને પછીથી એને મૂકવામાં આવે છે. સ્ટડી વગર વિચાર વગર કોઈ પણ કશું કરતા નથી. પ્રભુએ કીધું જ્યારે કોઈ ઘર બાંધે છે તો શું એનો ખર્ચ નહીં ગણે? કોઈ યુદ્ધ કરવા જાય છે શું પહેલા નહીં વિચારે કે જેના ભાઈ સૈનિકો છે સામે 20,000 સૈનિકો છે શું હું લડી શકીશ કે નહીં? તો પહેલા માણસ વિચારે છે, એમ દેવ વિચારે છે, મનસુબા કરે છે, પ્લાન કરે છે, પછી એક્શન માં લાવે છે. આપણે કોઈ વ્યક્તિ ભણેલો ના હોય, ભણવાનો હોય પણ એને સ્ટડી આપવામાં આવે છે એના ફ્રેન્ડ્સ દ્વારા. પણ એ વ્યક્તિ આપણે એ વ્યક્તિને આપણે વ્યક્તિ એવી સલાહ આવે કે ભાઈ તું ભણ્યો નહીં પોલીસ ના. પરિણામ ખબર છે, શરૂઆત ખબર છે. એ કારણ કે છે હું નવી દુનિયા બનાવું છું. હવે નવી દુનિયા બનાવતા પહેલા એને બહુ બધું વિચાર લીધેલું છે. પણ આપણે સવાલ એ છે આ વસ્તુ તો બધા ચલો માની લીધું પણ પછી એમાં એ થાય છે કે જ્યારે દેવ વસ્તુ શીખે છે કે કસા એક્સપિરિયન્સમાં જાય છે તો એના પહેલા નતા અને પછી આયા. હા સાચી વાત. પણ એ પ્રકારનો ચેન્જ બતાવે છે. ચેન્જ નહીં ઓલરેડી એને ખબર છે પણ એક્શન માં લાવે છે. એ પ્રેઝન્ટ સમયમાં એક્શન માં લાવે છે. જેમ કે કોઈ કે હું જઈને આઈ લવ યુ કહીશ, હું જઈને આઈ લવ યુ કહીશ, પછી આઈ લવ યુ ક્યાં છે? એમ કે હવે પહેલો સ્પેસ નહીં, મેં બહુ બધું પાસા જોયા, આમ રીતે કરું, ગુલાબ લઈને જઉં, આવી રીતે જઉં, પાછળથી જઉં, બહુ બધું વિચાર્યું અને પછી જ જોયું. આજે સિગ્નલ નહીં પડે જ્યારે કરે છે ત્યારે પૂર્ણ કહે. તો જ્યારે દેવ બસ જ્યારે એના પહેલા એ નતા શીખ્યા, જે કંઈ બનાવે છે એ બધું ઉત્તમ હોય છે, સંપૂર્ણ હોય છે. દેવ વિચાર વગર નથી બનાવ્યો. જે માણસ વિચાર વગર કરે છે એને અફસોસ થાય. એક્સપિરિયન્સમાં જયા પછી પરફેક્શન આવે છે બરાબર. પણ એના પહેલા તો તમે અડધા જ કહેવાય ને, કારણ કે તમે એમાંથી ગુજરાતી લે બાબત વિશે તમે અધૂરા કહેવાય. અધૂરા નહીં પણ દેવ વિશે કહીએ તો એ પહેલાથી જાણી લે છે. અભૂત થશે, આવું થશે, આવું થશે. જેમ તલવાર રાખે છે ન્યાયાધીશ, રોમના પત્રમાં લખ્યું છે 13મો અધ્યાયની, રોમના પત્ર 13મો અધ્યાયની, રોમન પત્ર 13મો અધ્યાય 4 કલમ. ઓકે કેમ કે તારા હિતને અર્થે તે દેવનો કારભારી છે, પણ જો તું ભૂલું કરે તો ડર રાખ, કેમ કે તે કારણ વિના તલવાર રાખતો નથી. તલવાર એ રાખે છે પણ એ અમુક લોકો માટે રાખે છે. સૂરજ જે છે આપણે અત્યારે ગરમી અનુભવે છે પણ વધારે પાસે જવાથી કેવી હાલત થાય આપણે એક્સપિરિયન્સ નથી. તમે એનાથી ડિસ્ટન્સ રાખો છો. પહેલો ટોપિક તો બરાબર હતો કે તમે પાપ કરો તો પ્રભુ તમારા પર કૃપા માન કરો, તમે સારા જાઓ તો નહીં થાય એટલે કે બદલાય. એ તેનો ધૈર્ય છે. હું એના વિશે વાત કરું આગળ આવું છું. ગીત શાસ્ત્ર 46:46 માં પહેલી કલમ. દેવ આપણો આશ્રય છે એટલે સંતાન જગા છે, આપણને રક્ષણ મળે એવી જગા એ પ્રભુ છે, આશ્રય છે. અને શું છે? અને સંકટ સમયે, એટલે જે સમયે સંકટ આવે એ સમયે એ બાજુમાં હાજર જ ઊભો હોય છે. એટલે આજે એવું કંઈ પ્રેઝન્ટ નહીં પણ ખરેખરનો જે હિબ્રુમાં અર્થ થાય છે કે એ જ સમયે વાર કરે છે.
જે સમયે તમને જરૂર છે એ જ સમયે તમને આપે છે. રમકડા મોટા થયા પછી ગમતા નથી, પણ મોટી ગાડીઓ ગમે છે, મોટી ગાડી બાઇક્સ ગમે છે. નાના બાળકો છે, એમને મોટી બાઇક આપો એમને ગમતું નથી, એમને મોટી કાર નથી ગમતી, એમને નાની કાર ગમે છે. જે સમયે જરૂર છે, સંકટ છે, એટલે જે અત્યારની પોલીસ લેટ આવે છે, પ્રભુ ઓન ટાઈમ ત્યાં ઊભો હોય છે. એમ કહે કે લોખંડ ગરમ હોય અને અંતરો મારવાનો હોય એમ એ સમયે પ્રભુ હોય છે, એટલે આપણી સાથે સાથે તે જીવે છે. આપણા કરતા વધારે જાણે છે અને આપણો ઉત્પન્નકર્તા છે. આપણે એને જાણવા માંગીએ છીએ. જેમ પ્રભુએ ઇઝરાયલને કીધું, નિર્ગમન 14:13, 14:14, પુનર્નિયમ 20:24, તમે શાંત રહેજો અને જુઓ આજે યહોવા તમારા માટે કેવું યુદ્ધ કરે છે અને તમને છોડાવશે. તમે આજે જોઈ લો, એટલે એ સમયે પ્રભુ માટે એ આજ હતું. અને જ્યાં સુધી આજ આપણી આંખો આગળ છે તો એ આજ છે. એટલે તમે જ્યારે આજ કહો છો, હયાત છો, સમજણ છે, ત્યાં સુધી તમે એને પોકારી શકો છો. એટલે આપણે પાસે પણ સમય છે અને પ્રભુ અવેલેબલ છે, પ્રભુ હાજર છે. એ ગઈકાલે આજને સદાકાળ એ ભલું જ કરે છે. બહુ બધી કલમો લખી છે પ્રભુના સમયે, એમ લખેલું છે. પહેલા પરથી પહેલોથી આઠમી કલમ, તમે પ્રભુના સમયે નિર્દોષ થાઓ. પહેલો પરથી 5:5 લખી છે, પ્રભુનો જે દિવસ છે એમાં પ્રભુ તમારા આત્માને બચાવે. બીજો પરથી પહેલો દે 14 કલમ લખ્યું છે કે જ્યારે આપણે પ્રભુના દિવસે ભેગા થઈશું, એટલે આપણને જ્યારે કમ્પ્લીટ જોઈશું, જે અત્યારે આપણી જે ગેરસમજ એના માટે છે, આપણે એને જ્યારે વ્યવસ્થિત સમજીશું તે સમયે તમને અભિમાન થશે આ પાવલ કે છે અમારા વિશે. અને માથી 24:43 પહેલો તેસલોનિકી ખોલતા નહીં. બીજો અને 5 કલમ, બીજો પિત્તર 3:10, પ્રેક્ટિકલ 3:10, 3:3 અને પ્રેક્ટિકલ 16:15 આ બધી કલમમાં લખી છે પ્રભુનો જે દિવસ છે એ અચાનક આવશે, ચોરની જેમ એ આવશે. આજે તે છે, પણ કઈ ઘડીએ એ આવીને કહેશે કે મારા વિશે તમારો શું એક્સપિરિયન્સ છે. એક જણ વિશે લખેલું છે કે એ કહેશે કે પ્રભુ મને એમ લાગ્યું તમે કરડા છો. આપણી ક્યારે બી ટેસ્ટ થઈ શકે છે, એક્ઝામ થઈ શકે છે, પણ જ્યાં સુધી આજ કહેવાય છે, દિવસ મળે છે, એને ઓળખવો, રોજ પાસે આવું જરૂર છે અને આપણી બધી ગેરસમજો દૂર કરવી જરૂરી છે. કારણ કે આપણી સાથે સાથે રહે છે, પણ અચાનક એને જે દિવસ નક્કી કર્યો છે એ દિવસે ભય નીકળશે અને એ અચાનક આવશે. યુનાના સમયમાં જેમ લખ્યું છે 3:10 કલમમાં, પ્રભુએ યુનાને કીધું હું નિનવેનો નાશ કરીશ, પણ જો હું એમને સમય આપું છું, હું અચાનક આવીશ, એ લોકોને ખબર નથી. એવું ના થાય કે અમને પહેલાં વોર્નિંગ નહીં આપ્યું. જો તેઓ સુધરી જાય, કારણ કે હું સારું ઈચ્છું છું, એવા થઈ જશે તો હું તલવાર રાખું છું, એવો ઉપયોગ નહીં કરું. એટલે યુનાને મોકલીને નિનવેમાં દંડેલો પીટવામાં આવ્યો અને જણાવવામાં આવ્યું કે પ્રભુ ગુસ્સે છે,
પસ્તાવો કરો અને લોકોએ પોતાના પાપ કબૂલ કર્યા. યુનાના સમયમાં લોકોએ પસ્તાવો કર્યો એટલે માફી મળી, પાપ કરવાનું બંધ કર્યું એટલે માફી મળી. નવા કરવામાં પુનઃ છે, બધી જગ્યા જ છે. જ્યારે કોઈ બંધ કરે છે પાપ કરવાનું તો પ્રભુ ખુશ થાય છે. હજી કહેલો ડાળમો જાય વીસમી કલમ એકવીસમી કલમ જો તમે વિશ્વાસ નહીં કરો એ સમય કીધું તો તમે તમારા પાપમાં મળશો. પ્રભુ રોજ લોકોને સમય આપે છે. પ્રભુને માણસની ચિંતા છે એટલે એને સુધારવા માટે બધો જ પ્રયત્ન કરે છે. કહે છે કે માણસ જો નેકી કરે, આગળ ચોઈસ એકવીસ નીકળો, પણ જો દુષ્ટ પોતે કરેલા સર્વ પાપ કરવાનું છોડી દેશે, જો દુષ્ટ છોડી દેશે તો મારા સર્વ વિધિઓ પારશે ને નીતિથી તથા પ્રમાણિકપણે વર્ષે તો તે નક્કી જીવશે, તો નક્કી જીવશે, તે માર્યો જશે નહીં. પ્રેસ ગોડ. તો આ યુનામાં એ જ વાત છે, દેવ ભલા ઈચ્છે છે અને કોઈ ભલું કરે છે તો એને માન્ય છે. કોઈ પોતાના પાપથી ફરે છે તો એને આજે પણ એવો સ્વભાવ છે, એ બદલાતો નથી, એ ન્યાયી છે, એ બેલેન્સ રાખે છે. ચોઈસ નીકળો, પણ જો નેકી માણસ પોતાની નેકી છોડી દે, દુષ્કામ કરે તો જે ધિકા પાતો કૃત્યો એ દુષ્ટ માણસ કરે છે, કરે અનુકરણ કરે તો તેનો જીવ બચશે નહીં. તેને કરેલી નેકી તેને મદદ નહીં કરે, તેના પાપ કર્યા છે અપરાધ લીધે તે મારી જશે. અને આગળ વાંચે છે પચીસમી કલમ, તેમ છતાં તમે કહો છો પ્રભુ બેલેન્સ કેમ નથી રાખતા. શું લખ્યું છે? તેમ છતાં તમે કહો છો કે પ્રભુનો વ્યવહાર અધર નથી. તમે કેમ કહો છો કે પ્રભુ અધર નથી? આ તો અધર છે, આ બેલેન્સ જ છે, આ તો વ્યવસ્થિત એનું મેઝરમેન્ટ છે, એ અન્યાય નથી કરતો. છવ્વીસ સત્તાવીસ, જો નેક માણસ પોતાની નેકીમાં ખસી જાય તો તે મરી જશે. છવ્વીસ સત્તાવીસ કલમ, જો દુષ્ટ માણસ દુષ્ટતા છોડી દે નેકી કરશે તો તે બચશે. તો આ પ્રભુનો અદલ ઇન્સાફ છે એવું કહે છે. જો યુનાને મોકલવામાં આવ્યો ન હોત તો એમ થાય કે પ્રભુ તમે અમને વોર્નિંગ કેમ નહીં આપી. નૂના સમયમાં નૂ ન્યાય ઉપદેશક હતો, લોતના સમયમાં લોત પણ એક ન્યાયમાં હતો. એટલે દરેક જમાનામાં પ્રભુએ એવા વાતો એવા લોકો રાખ્યા લોકોને ચેતવણી મળે માટે. અને પછીથી પ્રભુ જો કોઈને શિક્ષા કરે તો કોઈની પાસે બહાનું નથી રહેતું. ત્રણ જગ્યાએ લખેલું છે કે પ્રભુને દુષ્ટને મારવાથી આનંદ નથી થતો. નીતિ વચન પાંચ ચાર, અઝિકેલ તેત્રીસ અગિયાર, હિબ્રુ દસ આડત્રીસ, પ્રભુને પાપીને મારવામાં કોઈ આનંદ નથી થતો, પણ પાપી પસ્તાવો કરે, પાપી પોતાના પાપને છોડે અને પ્રભુની પાસે આવે એ એને માન્ય છે. કોઈ માણસ પ્રભુથી દૂર જાય છે એ એને ગમતું નથી, પ્રભુ પાસે આવે છે તો એને ગમે છે. હિબ્રુ દસ છ અને આઠમાં લખ્યું છે, પ્રભુએ કદી પણ બલિદાનો માગ્યા નહોતા. પણ આપણે એમ વાંચીએ છે કે લોકો જ્યારે અર્પણ લાવતા હતા, જેમ પહેલો હાબેલ હતો કે જેને કાઈન હતો કે જેને ઈશ્વરને અર્પણ આપ્યા,
પણ પ્રભુએ માગ્યા નહોતા. ઇબ્રાહિમ પહેલા હતો, જેને દશાંશ આપ્યો, પ્રભુ માગ્યા નહોતા. આ માણસો હતા કે જે બધું કરતા હતા, પણ પ્રભુએ તમને કીધું, શિક્ષણ આપ્યા કે જો તમે ખરેખર મને પસંદ કરવા માગો છો તો મને જે જોઈએ છે એ આવી વસ્તુ હોવી જોઈએ. પ્રભુએ માણસને સુધાર્યા છે. કોઈ ગમે તેવું કહી શકે છે, ગમે તેવું કહી શકે છે, એ માન્ય છે. પણ જો કોઈ ઈચ્છતો હોય કે મારે પ્રભુ આપવું છે, તો પ્રભુ કે આવી રીતે બેસ્ટ અપાશે. જેમ કોઈને ગિફ્ટ આપો છો તો તમે ડબ્બામાં આપો છો, પેક કરીને આપો છો, તમે સુંદરતાથી આપો છો. કોઈ શીખવે છે, તમારે જે આપવું છે તો આપવું જ છે. એમ પ્રભુ માણસને શીખવ્યું, તમારે આપવું હોય તો આવી રીતે આપવું. બાકી એ પ્રભુએ કદી માગ્યા નહોતા, વિચાર નહોતા. પ્રભુનો સ્વભાવ નથી બદલતો, એના વિચાર નથી બદલતો, એના નિયમ નથી બદલતો, એને કરેલા વચનો બદલતો નથી. પણ એ સમયે હાજર હોય છે અને એ સમયે ન્યાય કરે છે. પ્રકટીકરણ પહેલો અધ્યાય ચોથી કલમ, આઠમી કલમ, અગિયારમો અધ્યાય અઢારમી કલમ, જે છે, જે હતો અને જે આવનાર છે. એટલે દેવ એ હતો, દેવ આજે આપણી સાથે રહે છે અને આપણને એક્સપિરિયન્સ કરે છે. આજે જો પ્રભુ પારખે તો આપણો પ્રેમ ઓછો હોય, પણ જો 20 વર્ષ પહેલા, 15-10 વર્ષ પહેલા પારખે, જે સમય તાણ થયું, તો એમ જોયે તો કહે કે બહુ બધો પ્રેમ કરે છે. પણ આજે જોયે, પાપમાં હોઈએ ત્યારે પણ જોયે તો કે નકામ હોય. હા, આપણે પાપમાં હોઈએ ને જોયે તો ક્યાં નકામ હોય, તો નકામમાં જોયે. આજની તારીખમાં જોયે, પણ એ જે તારીખ નક્કી કરેલી છે એ સમયમાં આપણે ઓકે થઈ જઈએ એવું ઈચ્છે છે. એ પ્રેઝન્ટ જોવે છે. અને 20 વર્ષ પહેલા જો જુએ તો આપણે એવા નતા, અને એના લીધે અત્યારે કશું ના કરે. અત્યારે જુએ અને બદલો આપે. દેવ બદલાવ નથી, એ એવો ને એવો રહે છે. પણ સારું છે, 20 વર્ષ પહેલા આપણને જો પારખ્યા હોત તો આજની તારીખમાં ના હોત. પણ પ્રભુ એ સમય આપણે જોયા નહીં, કારણ કે પ્રભુ જયારે જોયે છે ત્યારે ન્યાય કરે છે. અને આપણી નજરમાં જયારે કમતી માલુમ પડીએ છે, નકામા માલુમ પડીએ છે, પણ પ્રભુની કૃપા છે, આપણને પસંદ કરે છે. પ્રેઝ ગોડ, પ્રભુની મહેરબાની છે. પહેલા પ્રભુ મૂવા હતા, મરી ગયેલા, હવે મરી ગયેલા નથી, એ આજે જીવે છે. એટલે ગઈકાલે મરેલા, આજે મરેલા, સદાકાળ મરેલા એવું ના કહી શકાય. પ્રભુ ગઈકાલે, આજે, સદા સરકાર એનો એ રહે છે, એટલે એ આજે છે. જ્યારે પ્રભુ શ્રી ખ્રિસ્તે પકડીને લાવવામાં આવ્યો, પિલા લોકોને આગળ લાવે છે, યોહાનસ વાર્તા 19 બધા 5 મિનિટ હોય છે, ત્યારે પ્રભુ કહે છે, પિલાત કહે છે, જુઓ આ માણસ અત્યારે જોઈ લો, તમારે નિર્ણય કરવાનો શું કરવું, અને મારો કે એને જવા દેવો, તમે આજે નિર્ણય કરો. એ લોકોએ નિર્ણય કર્યો, એને માર્યા. એ પછી પિતર આવીને કહે છે, તમને તક મળેલી અને તમે એને છોડી શકાય, અને તમે એને માય નખાયો, એ જીવનના અધિકારને માય નાખ્યો. ગલાતી 3:1 કલમ લખી છે, તમારી નજરો સમક્ષ તેને વરસ તમે જળવામાં આવેલો, તમે એ જોઈ લો અને આજે જીવતો છે, એવું ગલાતીના પત્રમાં પાઉલ કહે છે. તમે કેમ એમ માનો છો કે મર્યો નહોતો, તમારી સમક્ષ તેને મારવામાં આવેલો તમે જોયો છો. મૂસાને પ્રભુએ દર્શન આપીને કીધું, હું છું, એટલે મૂસા તારી સાથે અત્યારે છું, પછી જઈશ તને ખબર નહીં. એટલે જ્યાં સુધી પ્રભુ છે ત્યાં સુધી સમય છે. પ્રભુ દૂર જાય છે, અંધારો આવે છે,
એટલે જ્યાં સુધી આ જ કહેવા છે લખ્યું છે ત્યાં સુધી તમે તેની વાણી સાંભળો, તમે તેને અનુભવો. પ્રભુ નવું કરે છે, યશાયા 65:17 અને યશાયા 62, યશાયા 65 વાંચો, 17 કરો. જો હું નવા આકાશ તથા નવી પૃથ્વી ઉત્પન્ન કરનાર છું અને આગલી બિનાઓનું સ્મરણ કરવામાં આવશે નહીં, તેઓ મનમાં આવશે નહીં. હું નવી આકાશ નવું બનાવું છું. 66 તેની 21 કલમ વાગે 22 કલમ. કેમ કે જે નવા આકાશ નવી પૃથ્વી હું ઉત્પન્ન કરવાનો છું, એવું એને પોતાના વિચારને જણાવ્યો. જો પ્રભુએ વિચાર ના જણાવ્યો હોત અને દુનિયા બનાવે નહીં તો આપણે કશું કહી ના શકીએ કે પ્રભુ તમે કીધેલું નવા આકાશ નવી પૃથ્વી બનાવ્યા નહીં. પણ પ્રભુએ પોતાના વિચારને જણાવીને હવે બનાવશે, એટલે જે કરે છે એને કોઈ રોકી ના શકે. એ પહેલા વિચારે છે, પછી વચન આપે છે અને કાર્ય બનાવે છે. પ્રભુ કીધું મારા મુખમાં કરતા પ્રત્યેક વચન ફળીભૂત થશે. પ્રભુ કીધું આકાશ પૃથ્વી જતરો સહેલ છે, મારી વાતો જતી રહેશે નહીં. એટલે પ્રભુ જે બધું કહે છે એ બધું એ નવું બનાવશે. એને એમ કહીએ કે એને એ બધું જોઈ લીધું છે કે કેવી દુનિયા હશે. જેમ લોકો પ્લાન કરે છે ઘર બનાવવા માટે, આર્કિટેક્ટ જે નાના નાના મોડેલો તૈયાર કરે છે, જેમ ડ્રેસ બનાવવા માટે રફ સ્કેચ હોય છે અને પછી બનાવે કેમ બનાવે રફ સ્કેચ હોય છે, એમ દેવ હજુ આપણી સાથે રહીને વિચારે છે પણ હું સુધારો કરીશ, આ બી સુધારીશ, આ બધું કરીશ. ઓકે, હા, સારો, ગુડ વિચાર, આ બી બનાવીશ. ઓકે, આ બી વિચારે છે, પ્રેસ ગો, હું બધું બનાવીશ. પણ બહુ પહેલાં એટલે બહુ બધું ગણિત કરેલું છે. આપણને વિચાર આવે પહેલાં એને વિચાર આવી ચૂક્યો છે. જ્યારે આદમને બનાવવામાં આવ્યો અને આપણને એમ લાગે કે પ્રભુને ખબર નથી કે આ એક વર્ષ સારું નથી. ઉત્પત્તિ 2 તેની 18 કલમ. અને યહોવા દેવે કહ્યું માણસ એકલો રીતે સારું નથી. એ તો એને પહેલાંથી ખબર હતી કે એક સમય આવે છે જ્યારે જરૂરિયાત પડે છે. હવે હું એમ માનું છું કે કૂતરાને લઈને આમ સૂતો હશે, આમ ઉછી પૂછી ગયા પૂછી બેઠા જાણવા સાથે સૂતો હશે, કારણ કે એને કંપની જોઈએ. પ્રભુ કે આ વિચારો એવું નહીં. પ્રભુ પહેલાથી આ જાણે છે કે જો એને જોડ બનાવે, એવું નહીં કે ગધેડા ગધેડી કહી ગઈ. હું તો માનું છું ગધેડો ગધેડી સાથે સૂતા હશે ને આરામ કરતો હશે. મારું કઈ બાજુ, મારે કઈ બાજુ ના બે ગધેડા વચ્ચે ઉઠી જાઉં, ગધેડા ગધેડી કે આ કઈ થયા ગધેડો જ શકે, પણ આ જ અલગ પ્રકારનો છે. એ બધા એકબીજા સાથે રહેતા હતા અને આ તમે એ લોકોના નામ પાડ્યા. એવું નહીં કીધું આ મારું હરકું મારું માસ, એને કીધું આ તો વાર વાળો, હું તો આવો વાર નહીં, આ તો વ્હાઈટ વાળ વાળો છે, હું તો આવો અલગ વ્હાઈટ વાળો, તો આવો જ આ તો આવો છે ને. આ નામ પાડ્યા, જેવા પાડ્યા એવા નામ રહ્યા. એમ કહે છે આદમ પહેલો પ્રોફેટ હતો. આજ સુધી તમે ગધેડાને ગધેડો જ કહો છો, તમે એને કૂતરો નહીં કહી શકતા, એ પ્રોફેસી છે. એને જે કીધું એ નામ પડ્યા. જેમ બાળક માટે મા બાપ વિચારે છે કે મોટો થઈ ગયો લાલો આપણો એને કઈ ઘોડે ચડાવો, તેમ ના કે ઓ હવે વિચાર યાર, આ તો યાર હવે મોટો થયો ખબર નથી મોટો થઈ જાય, એવું નથી. પ્રભુ એ માણસનું સારું વિચારે છે એવું એને દેખાડ્યું અને કીધું. જો ના કીધું હોત તો આપણે કે હજુ સુધી પ્રભુને વિચારી ને આવો હું મોટો થઈ ગયો. દેવે કહ્યું માણસ એકલો સાવડ દે, કોઈની સાથે વાત કરી છે ક્યાસ ગો, એમને કે આદમને લઈને કીધું આદમ મેં તાર સાથે શેર કરું છું, હું એકલો જ છું દુનિયામાં, એક જ દેવ છે. જે એક દેવો માનતા તકલીફ પડે, જે એક દેવો માનતા હોય તકલીફ પડે, ઓનલી જીએસ વાળા લે આદમ પાસે કોઈ છે એનું કોણ કરું, તું યાર એકલો સાવડ નથી, તું તો કે હવે
ના દૂધ તો ઘણા લોકો દૂધ તો સાથ કરતા હતા જો ઓનલી જે સમાજ મેં પૂછો કે આપણે માસ મહિના કે લોકો દૂધ સાથ ખા જાય કે પ્રભુ કોણ સાથ કરે પ્રભુ મારા પ્રભુને કહ્યું કે પ્રભુએ મનમાં કીધું માં જમણે હાથે બેસ મારું મન તું જમણે હાથે બેસ એવું એ લોકોને પાસે જવાબ જ નથી દેવે કહ્યું માણસ એટલો સાવ નથી આ દેખાડે છે કે દેવ માણસની ચિંતા કરે છે વિચાર કરે છે આદમ કઈ ફરતો નતો કઈ ની તલાશમાં પણ એ બસ ખુશ હતો જેમ ઇબ્રાહિમ ઈસાક માટે એના છોકરા માટે વિચારે છે આ તો ખેતરમાં પડી રહ્યા છે મનન કરે છે મનન કરે છે એટલે કઈ જરૂર નથી પણ મારી ઈચ્છા છે આમાં છોકરો કેટલો પ્રેમ છોરો મેં તો છોરો લઈ લીધેલો અને અહીં સુધી ઓળાયેલો માંડ માંડ મચી ગયો હા ઇબ્રાહિમ ઈસાકનું બલિદાન આપેલું યસ લોર્ડ અને છોકરો મોટો થઈ ગયો પણ એવું નહીં વિચાર નતું એ વિચાર રાખેલું હતું એને કીધું મારા છોકરાને સરપ્રાઈઝ આપીશ ચાકાને કીધું જાઓ રિપકાન લઈ આવો યસ લોર્ડ અને એ રિબેકા આવે છે એમ આદમ માટે સામેથી આવે છે અને આમ કે મેં તો વિચાર્યું યસ હું તારા માટે પહેલા વિચારીશ યસ લોર્ડ દેવ આપણા કરતા પહેલા વિચારે છે એવું એને જણાવ્યું એ લખવામાં એટલા માટે આવ્યું કે આપણને ખબર પડે કે દેવ તમારી ચિંતા રાખે છે એવું ના કહીએ કે દેવને ખબર નથી કે આદમ મોટો થાય આદમને અંગો વધે છે આદમ દેવને બધું ખબર છે પણ દેવ જેને વાત કરે છે ત્યારે એ બતાવે છે કે જેમ સારાને કહે છે કે હું હજી સમય આવીશ દેવને માણસની બધી માહિતી છે પણ માણસને જ્યારે જરૂર પડે છે માણસ પડવા આવે છે એ પહેલાં એને ઉચકે છે એમ નહીં કહેતો પડી ગયા પ્રભુ લઈ લઈને આવ્યા એ રાઈટ ટાઈમ પર આવે છે રસગોળ જેમ નાના બાળક માટે એમ નહીં વિચારતા બાળક માટે એવું વિચારે નાતા માટે વિચારતો નથી કોઈ વિશે વિચારતો નહીં કે આની બેબી અરે બાબુ કશું વિચાર નહીં રસગોળ દેવ આકાશમાંથી લાવે અમે પરી આવશે આકાશમાંથી નીચેથી જધું આવશે પણ આપણે બધું ચિંતા કરીએ છીએ એને ફલાણા ઢેકાણા બધે બધે જગાને વાત ફેલાવી દે છે કે મારો છોકરો મોટો થાય છે તમારે કેટલી દીકરી આવશે બધું ફેલાવાનું નહીં દેવ છે મારી ઉંમર દેવ ને કહો મારી ઉંમર થાય છે ઉત્પત્તિ બીજો અધ્યાય પ્રભુએ આદમને ભરમાં ઉંઘાડ્યો હવે કદાચ એમ થાય હવે સપનો બતાવશે હા આ ખોલી તો એને સપનો ખુલી ગયો પ્રેસ બાબ અને પ્રભુએ એનામાં ઓપરેશન કર્યું ઘણા લોકો માને છે કે પાંસરી લીધી પણ આપણે માનીએ છીએ એક ભાગ લીધો પ્રેસ બાબ એક સાઈડ લીધી એક આખી સાઈડ કાપી અને આદમ જ્યારે જોયે છે એમ નહીં કહેતો આ તો મારી પાંસરી એવું કહે છે એવું કહે છે મારું હરકું છે મારું માસ છે આખો મારો ભાગ છે અર્ધાંગીની કે રસગોળ આત્માનો અંશ અડધો બંને એક જ જ્યારે એક થઈ જાય બંને તો કે હા કમ્પ્લીટ મેન રસગોળ આદમને માટે પહેલા કીધું યોગ્ય સહાયકારી આપેલા આવો તો આમ બેસે કોઈ બેસે બી નહીં પણ આમ બેસાડો રસગોળ દેવ પ્રોપર મેચ આપે છે એવું નહીં કે આમ ભેટવા જાવ નીચેથી નીકળી જાય બટાકી એકદમ પ્રોપર મેચ હતો પ્રેસ ગોડ એમને ફાવે નહીં એકદમ પ્રોપર મેચ પ્રેસ ગોડ યોગ્ય જેમાં આદમને ગમે યોગ્ય એને સહાય કરે નોકરી બી કરે પગાર બી આપે પ્રેસ ગોડ આવું બધા ખરેખર બહુ ઓછી સહાયકારી હોય છે અતુલભાઈ સહાય હવે કુટુંબો સહાયકારી પ્રેસ બસ ત્યારે હું એને અનાથ લઈ આવો સહાયકારી કઈ પછી મૂકવું મૂકશો તો કઈ છે કઈ કઈ જગ્યાએ એમને પેલું કહે પેલું પીર દરગાહ નહીં પેલું કહે પિયર કઈ જગ્યાએ જાય પિયર પિયર જ ના હોય એમનું તો તમારે રાખવું પડે આપણે વિચારે કે આપણે એવું કંઈક વિચારે કે બિચારા કોઈને મદદ કરીએ પછી એને મોકલવાનું કહીએ જા 3 મહિના જા રહ્યા
ભાગ દેવ માણસ માટે વિચારે છે, પ્રેસ ગો ઉત્તમ આપે છે જે સમય જરૂર છે, પણ એ અગત્યનું છે આપણે એને હાંક મારતા શીખીએ, કારણ કે સંકટ સમયે તે હાજર હોય છે. રોજ પ્રભુ મળે છે, લખ્યું છે તે પાસે છે એટલામાં હાંક મારો. હું કહીશ તમે જ્યારે પાપ નહીં કર્યું હોય, તમને લાગે છે એક પ્રાર્થના સંભળાય, હું કહીશ તમે બહુ બધી પ્રાર્થના કરી લો હવે, કારણ કાલે ઉઠીને બહુ બધા પાપ થઈ ગયા, તો આજે એકદમ એક પ્રાર્થના સંભળાઈ ગઈ તો દસ બાર પ્રાર્થના કરી નાખો, બધું જ માગી લો. પ્રેઝ ગોડ, પ્રેઝ ગોડ, લાગે છે પ્રભુ પ્રસન્ન છે તો પછી માગો, માગો, બહુ બધું માગી લો, શત્રુના જીવ બી માગી લો. પ્રેઝ ગોડ. પ્રભુ કહે છે, શું કહે છે, સુલેમાન ત્યાં જીવની માગ્યા શત્રુના, ત્યાં બીજું કઈ નહીં, ગાંડા બધું માગી લે, જ્ઞાન તો આપું છું એ ઉપરાંત બી માંગ. કે ના જે માગું માંગ, મને જ્ઞાન આપો, મારા લોકોનો ન્યાય કરો, પ્રેઝ ગોડ. એવું સુલેમાન માંગે છે, રવ કીધું તને એ કરતા વધારે આપીશ. દેવને આપણી ચિંતા છે. આદમ આંખ ખોલે છે અને એની સામે લખ્યું છે પ્રભુ પોતે એ સ્ત્રીને લાવે છે. મોટા ભાગે એમ થાય છે કે આપણે ઘરેથી લઈ આવતા હોય, નહીં ઘણા એમ હોય છે એના ગાડી એના ઘરની પાસે બાઈક ઊભી કરે, બેસી જા બાપા તમે જાણ જા બેસી જા, હું હું કહે કે હું મારા બહેરી ભયેલા નહીં છે. એવો કિસ્સો, એક બહુ મોટા પહેલવાન પપ્પા છે, મેં ભાઈએ કીધું તારથી જે થાય કરે આવી જા, જાણું આવી જા, અને જાણું બેવાળી જાણું ને લઈને ગાડી ભરાઈ દીધી. તમે લેવા જાઓ છો અહીંયા પ્રભુ પોતે આપવા આવે છે. પ્રેસો આ દેવ કઈ કાલે આજે ને એવો ને એવો છે સદાકાળ. પ્રેસો, પણ આપણે એમ વિચારીએ ના સમય જતો છે, પહેલાં ઉઠાઈ લાવો, કોઈ લઈ જાય પહેલાં, કોઈની નજર જાય પહેલાં, પ્રભુ સંભાળે. પ્રેસ ગોડ. અને તે માણસે કહ્યું આ એ છે મારા હડકાણ હડકું છે, એવું નહીં કીધું કે આ મારું પાસડી છે, ભાઈ હું કયો ને તે ખાલી હતું ગોપચું બની ગયેલું, એવું નહીં કીધું આ તમે હરું કંઈક તો મને ઊંઘાણી કશું લઈ લીધું, કઈ કાલી કશું કાલી લીધું છે અંદર, નહીં ડોક્ટરો આપણે વાપસ રહીએ તો પહેલાં જોઈએ પેટ ખોલો, બેટા પેટ ખોલો અંદર લઈ ગયા ને અડધો કલાક શું કરી મત જોવાય, ઓકે છે અને અમને ભરોસો નહીં ડોક્ટર કશું બી કાઢે ને, અને ઉઠ્યો એમને આમ કરતો ઉઠ્યો, તમે જોઈ શકો તમારો બાળક આમ હરું છે, હું ત્યાં મહિના પછી આવે યાર જેલમાં હતો ને એમને આપણું યાર આદમને ઉઘાડવામાં આવ્યો અને આકાર આપીને આપવામાં આવ્યો અને આદમ ઓળખી નાખ્યો આ તો મારું હડકું છે મારું માસ છે, અને એને કીધું શું કીધું ખબર છે, પેલો પ્રબોધક સંપૂર્ણ માણસ બનાવવા આવ્યો, આદમ ને બનાવ્યો, અને એવું નથી કે પ્રભુને ખબર નથી પડતી, આદમને વિચાર આવે પહેલા જેમ મા બાપને કહેતા હોય છે ભણ અને પછી ખબર પડશે, જેમ કોઈ ભાડે રહેતા હોય છે તો પછી ભાડું કહેતા હોય પપ્પા ભાડે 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 મમ્મી ભાડે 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 પોતાનું મળેલી હોત તો આ લગનમાં જો વિચાર આવે છે. દેવ આપણા કરતા વધારે મોટા છે ઉંમરમાં એક્સપિરિયન્સમાં, પ્રેસ ગોડ. એમને આપણા કરતા વધારે ખબર છે આપણું જીવન એને સોંપવું જરૂર છે. પુનર્નિયમ 11:28 ની કલમ
બહુ અગત્યની વાત છે કે આપણે વ્યર્થ સમય બીજી બધી બાબત જાણવામાં ન લગાવીએ. લીંબુ મરચા લાવીને જોઈએ શું થાય છે, અમુક આત્મા સાથે વાત કરીને જોઈએ શું થાય છે. ચાલો ભાઈ આપણે દરગાહ જઈને જોઈએ તો શું થાય જોઈએ તો એ બધો એક્સપિરિયન્સ ના કરીએ, ફોટા આપીને એક્સપિરિયન્સ ના કરીએ. મેં લખેલું છે તમારા દેવ ની આજ્ઞાઓ નહીં સાંભળતા, જે માર્ગ હું આજે તમને ફરમાવું છું તેને મૂકી દઈને જેઓ વિશે તમને અનુભવ નથી એવા દેવી દેવતાઓની. આપણે મોટા ભાગે અનુભવ લેવા જઈએ છે, પ્રભુને પ્રભુ અનુભવી છે એને મેં સાંભળું છે. બીજી કલમ 2-5 અહીં લખેલું છે, આ પુનર્નિયમ 11 બીજી કલમ. આજે સમજો, કેમ કે યહોવા તમારા દેવ ની શિક્ષા, તેનું મહત્વ, તેને પરાક્રમી હાથ, તેના લંબાલા ભુજ, તેના ચિહ્નો, તેના કૃત્યો, મિસરમાં ફારણની આગળ જે કર્યા, દેશમાં પ્રત્યક્ષ કર્યા, તે મિસરના સૈનિકોને, ઘોડા સવારોને તેને કેવી હરત કરી, તે પાછમી કલમ. તમે આ જગ્યા સુધી આવી પહોંચ્યા ત્યાં સુધી તેને હરેલમાં તમારા સારું જે સગળું કર્યું તે બધું વિચારો અને સમજો. દેવ આપણને સમય આપે છે, ચેન્જ આપણે થવાનું જરૂર છે, આપણે બદલવાની જરૂર છે. 48:6-7 કલમ. એવું નાખો તે સાંભળ્યું છે આ સર્વો જો, અને શું તમે તે વિશે સાક્ષી પૂછશો નહીં? હવેથી નવીને ગુપ્ત રાખેલી બિનાઓ કે જે તે જાણી નથી, તે જાણી નથી, તે હું તને કઈ સંભળાવું છું. પછી હમણાં તે ઉત્પન્ન થઈ છે, અગાઉ તે નહોતી, હમણાં ઉત્પન્ન થઈ છે, અગાઉ નહોતી. આગળ આ સુધી તો તે સાંભળી પણ નહોતી, તે સાંભળ્યું નહોતું, રાખેલી કે નહોતું સાંભળ્યું, કારણ કે લખેલે તું કે મને ખબર હતી. એટલે દેવ પ્રેઝન્ટમાં વાત કરે છે, એવું ના થાય કે મને ખબર હતી. પ્રભુ કે તું પ્રભુ તું બોલ ને પેલા, તાર જેટલું કહેવું હોય કહી લે, પછી હું તને કહું, તને ખબર નથી. પ્રભુ જ્યારે આપણને પ્રગટ કરે છે ત્યારે આપણને પ્રગટ થાય છે. આપણે ચેન્જ થવાની જરૂર છે, આપણે બદલાવાની જરૂર છે. જેમ પાઉલ કહે છે, હું બાળક હતો તેના પરથી 13:11 ખબર પડે છે, રોજ રોજ ખબર પડે છે, પ્રભુ મારા માટે આમ વિચારે છે, પ્રભુ મારા માટે આ ઈચ્છે છે, પ્રભુ મારા માટે આ રાખેલું છે. બાકી એને ઓલરેડી એ બધું આપવાના, એને વચનો આપેલા છે, એ બધી વાત જાણે છે, તમારા માટે સારી વાત એની પાસે છે, એ બધા વાના ખ્રિસ્તમાં સમાવેશ કર્યા છે. પણ એ આજે આપણને ખબર પડે, લખેલું છે પ્રભુએ આંખ એવી કહે કે નથી આપી, એવા કાળ નથી આપ્યા, એવું હૃદય નથી આપ્યું, પણ આપણે માગવું છે પ્રભુ મને સાંભળતા કાન આપો, સમજો મન આપો, દેખતી આંખો આપો, કે જેથી આપણે પ્રભુને ઓળખી શકીએ. યરમિયા 2:11 કલમ. આ જે લોકોએ ખરેખર આવું કર્યું છે, બીજો દેખરમી કલમ લખેલું છે, શું કોઈ પ્રજાએ પોતાના દેવોને બદલ્યા છે? શું કોઈ પણ પ્રજા પોતાના દેવને બદલે? તો કહે છે કે ના, પણ તમે લોકો મને બદલી નાખ્યો, મને ભૂલી ગયા, મને ઓળખવા નું છોડીને મારો મહિમા છોડ્યો. અને લોકોએ મા લોકોએ 11 કલમ લીધે, પણ શું કોઈ પ્રજાએ પોતાના દેવોને બદલ્યા છે? જોકે તેઓના દેવો તો દેવો નથી જ, પણ જેનાથી હિત થતું નથી તેને માટે મારા લોકોએ પોતાનું ગૌરવ બદલ્યું છે. મારા લોકોએ બદલી નાખ્યું, આપણે ચેન્જ થઈ જઈએ છે. પ્રભુ ચેન્જ નહીં થતા, આજે બી વિશ્વાસથી પ્રસન્ન થાય છે.
પ્રેઝ ગોડ. જ્યારે પ્રભુ ઇનામ આપશે સ્વર્ગમાં ત્યારે એવું નહીં કે પેલો મેં ના આ જ છે, તૈયાર કરો. પ્રેઝ ગોડ. જે ધન્યતા છે, જેમ પાઉલ કહે છે કે ઇનામ મળશે એવી રીતે દોડો તો તમને ઇનામ નહીં મળે. આવા રહેશો તો એના વચન છે તમને મુગટ મળશે એવું ઈચ્છા છે, ઈચ્છા ઈચ્છા છે તમને કે ઇનામ મળવાનું નહીં, પણ તમે દોડો તો ઇનામ મળે, મુગટ પણ મળે, માન પણ મળે. પ્રેઝ ગોડ. એટલે હજુ એ સમય નથી આવ્યો, એટલે આપણે દોડવાની જરૂર છે, આપણે ચેન્જ થવાની જરૂર છે, આપણે બદલાઈને પ્રભુ જેવા છે એવા એને જાણવાની જરૂર છે. પ્રેઝ ગોડ. પુનઃનિયમ 8:3 કલમ લખેલું છે કે તમારા બાપ દાદાઓ ને જે અન્ન કરી જોયું હતું એવું મેં આપ્યું. યુ નો એન્ડ અન્ડરસ્ટેન્ડ, તમને વહેલી તકે આ વાત સમજણ પડશે કે માણસ રોટલી જ નથી જીવતો. એક સમય આવે છે ત્યારે આપણે પોતે કલમ ખાલી ખબર હોય પણ એને જાણીએ છીએ કે ખરેખર માણસ રોટલી જ નહીં પણ દેવના મુખમાં દેવના વચનથી જીવે છે. વાંચો 3 કલમ. તારા બેજામાં એ વાત ઠસાવી દે, તને જણાવે કે માણસ ફક્ત રોટલીથી જીવતું નથી પણ યહોવાના મુખમાંથી નીકળતા પ્રત્યેક વચનથી માણસ જીવે છે. પ્રભુ ભૂખ્યા રહેવા દીધા કે તેઓ શું કરે છે જોતા હતા. અને હું વધે ખોદીશ વધે કઈ કઈ નીકળો. પ્રભુએ નમાવ્યા, જોયા કર્યું કે તમે મારી તરફ જુઓ, ઉપર જુઓ, ઉપર જુઓ, થાકી ગયા નીચે જોજો કરો છો, ઉપર જુઓ, ઉપર જુઓ, તમને આખરે નમાવે. આ લખી છે જે તમારા બાપ દાદાએ કદી વિચાર્યું નહોતું એથી તમને પોષણ કર્યું. તમે જાણો કે યહોવા તમને ખવડાવે છે. પ્રેઝ ગોડ. માંસ રોટલીથી નથી જીવતો પણ દેવના મુખ તરફ જોવું કે જેથી પ્રેરણા મળે છે, દોરવણી મળે છે, વિચાર મળે છે અને તેવી રીતે એક્શનમાં લેવું. જેમ કોઈ કે આમ કરી લેજો, તમે હું કામ કહો પ્રભુ, તમે આમ કરો, કામ કરો પ્રભુ, કામ કરો લે આ તું આમ ને આમ કીધું, તે આમ કીધેલું પ્રભુ આમ કર્યું એટલે હું આમ જ કરું. બસ બોલો. પ્રભુના મુખ તરફ ધ્યાન આપવું, ઘૂંટણે પડીને હંમેશા માગવું, પ્રભુ તમને કહો મારે શું કરવું, પ્રભુ મને કહો મારે શું કરવું, આ વાતમાં મને કહો મારે શું કરવું, અને પ્રભુ તમને શુદ્ધ સમજણ આપશે. પ્રેસ ગોડ. અને આપણે પ્રભુને ઓળખી શકીશું. આજે પણ પ્રભુ બોલે છે, ગઈકાલે બોલતા હતા, પ્રભુ તો કોણ દ્વારા બોલ્યા, મિત્ર દ્વારા બોલ્યા, હજુ બી તે બોલે છે, પવિત્ર આત્મા બોલે છે. પ્રેસ ગોડ. લખ્યું છે પવિત્ર આત્મા આવશે તારે જે સાંભળશે તે જ તે બોલશે, હજુ બી બોલે છે અને આપણે સાંભળવા થઈએ. આમેન. ગોડ બ્લેસ યુ. પ્રભુ કૃપા કરશે. પ્રાર્થના કરીએ. અમારો વિશ્વાસ શું ખરીશ, અમે તમને માન આપીએ છીએ, તમારી પ્રશંસા કરીએ છીએ, તમે જ છો કે જે અમને સત્યતામાં દોરો છો, અત્યાર સુધી કૃપા આપી, અમે ખ્રિસ્ત તમારા પક્ષમાં છે, અમે તમને પ્રેમ કરીએ છીએ, આજે પણ તમે ભલા દેવ છો, ભલાઈ કરી છે, વૃદ્ધિ આપી છે, તમે જ્ઞાન આપો, વૃદ્ધિ આપો છો, અમે માગીએ છીએ, તમે કીધું માગો તમને આપવામાં આવશે. તમાશનમાં કહે છે જ્ઞાનમાં દૂરો છે તે માગે દેવ ઠપ્પો નથી આપતો. આજે પ્રભુને જરૂર છે તમારું જ્ઞાન, તમારો ડાપ આપો કે જેથી જે વિરોધીઓ છે, જે લોકો અજ્ઞાન છે તમારા વિરુદ્ધ, જે માથું કહે છે તમારા જ્ઞાનની વિરુદ્ધ, અમે પણ પ્રભુ વિચારો આપો કે કેવા કેવા વિચાર લોકો કરી શકે, અમે પ્રભુ એના સામે થઈ શકીએ અને તમારા વચનોથી પ્રભુ તમારા જ્ઞાનથી દરેકને અમે ઉત્તર આપી શકીએ, સમજાવી શકીએ, નમ્રતાથી સમજાવી શકીએ. અમને પ્રભુ દરેકને નમ્રતા આપો, સમજણ આપો, મારા કોને ખોલો, અમારી સાથે રહો પ્રભુ, દરેકને આશ્વાદ આપો. પ્રતિ પ્રભુ આભાર આજના દિવસ માટે તમારા ચરણો જે પ્રભુ અમે વહેંચ્યા વિચારીએ છીએ પ્રભુ, એ બધા આત્મા તમે અમને દોરો, બધું પ્રકાશ આપો, મારા કોને ખોલો, બધું નજીક અમે આવીએ, અમે તમને જાણીએ પ્રભુ, અમે તમને ઓળખવા માગીએ છીએ અને પ્રભુ તમે જેવા છો એવા અમે જોવા માગીએ છીએ. અમને આશ્વાદ આપો, તમારા જેવા કરો, જેમ તમે કીધું બાપ જેવા આપણે એક છે ત્યાંથી એક થાય, અમને એકતામાં રાખો, જેમ તમે કે છે દેવ પવિત્ર છે
ત્યાં તમે પવિત્ર થાઓ, એવા અમને પવિત્ર કરો. જેમ તો વચન કહ્યું છે, તમે કસામાં અપૂર્ણ ન રહો, એમ અમને પ્રભુ સંપૂર્ણતા તરફ દોરી જાઓ પ્રભુ, અને અમને સંપૂર્ણ કરો, અમને તૈયાર કરો. પિતા ખ્રિસ્ત માંગીએ છીએ. આમેન. આવો પ્રભુ શ્રી કૃપા સાથે કરીએ. यीशु मेरा सहारा, यीशु का मैं दीवाना, मैं भला क्यों डरूं.